નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે। સૂકી ઉધરસ હોય કે કફવાળી ઉધરસ, એના માટે તમારે હવે કોઈ પણ જાતની સિરપ નહીં પીવી પડે, કારણ કે આજના વિડીયોમાં એક જોરદાર ઉપાય તમારા સમક્ષ મિત્રો રજૂ કરવા જઈ રહ્યો છું। એટલે કે જો તમને ઉધરસથી કંટાળી ગયા હોય અને જનરલી ખાસ કરીને રાત્રે આપણે સૂઈએ ત્યારે અચાનક અમુક વખતે તો એટલી બધી ઉધરસ આવે છે કે બંધ જ નથી થતી। હવે આપણને તો મિત્રો ડિસ્ટર્બ આના કારણે થાય, પરંતુ જો સુવાનો સમય હોય, આપણે સૂઈ ગયા હોય, આજુબાજુના લોકોને પણ, ઘરના લોકોને પણ ડિસ્ટર્બ મિત્રો આના કારણે થઈ શકે છે। તો આજના વિડીયોમાં એક સિરપ બનાવવાનો છે, એ પણ આપણે ઘરે જ બનાવવાની છે। માર્કેટમાંથી કોઈ સિરપ આપણે લાવવાની નથી અને ઘરે આ 3 થી 4 વસ્તુનો ઉપયોગ કરીને એક સિરપ બનાવવાની છે। અને માત્ર દિવસમાં તમારે રાત્રે સૂતા પહેલા અને બપોરે જમ્યા બાદ દિવસમાં 2 વખત તમે આનું સેવન માત્ર 2 દિવસ કરો છો ને, તો ગમે તેવી ઉધરસ તમને થઈ ગઈ હોય, એ કફવાળી હોય કે સૂકી ઉધરસ હોય, એ આસાનીથી મિત્રો ગાયબ થઈ જશે। એના માટે માર્કેટમાં મળતી કોઈ સિરપ લાવવાની પણ મિત્રો તમારે જરૂર નહીં પડે। તો જાણવા માટે વિડીયોના અંત સુધી આપ બન્યા રહેજો અને હજુ સુધી પણ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી। તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપણને સમયસર મળી રહે। તો ચલો મિત્રો આપણે ઉપાય જોઈએ। ઉપાય મિત્રો એકદમ શોર્ટ અને સ્વીટ છે મિત્રો। આપણે 2 નંગ જેટલા તમારા લવિંગની તમારે જરૂર પડશે। એટલે કે 2 નંગ તમારા લવિંગના લેવાના, તાવડી ઉપર એટલે કે તવી ઉપર તમારે શેકી નાખવાના, ત્યારબાદ તમારે ઉતારી દેવાના અને ખલની અંદર તમારે વાટીને એનો પાવડર બનાવી દેવાનો। 2 નંગ લવિંગ લેવાના, તવીમાં શેકી દેવાના થોડા, લગભગ 30 સેકન્ડ માટે, ત્યારબાદ તમારે ખલની અંદર વાટીને તમારે પાવડર બનાવી દેવાનો। ત્યારબાદ તમારે આ જે 2 લવિંગનો પાવડર છે એ લેવાનો, અડધી ચમચી તમારે દેશી મધ લેવાનું અને ચપટી ભર ટર્મરિક પાવડર એટલે કે હળદર તમારે આની અંદર એડ કરી દેવાનો। એટલે કે લવિંગનો પાવડર, અડધી ચમચી મધ દેશી અને તમારા 1/4 ચમચી જેટલી તમારા હળદર એટલે કે ટર્મરિક એડ કરી દેવાનું। અને ચોથું ઇન્ગ્રેડિયન્ટ છે એ છે મિત્રો તુલસી। તમારા ઘરે જો તુલસીનો પ્લાન્ટ હોય મિત્રો, તો તમારે 5 થી 10 પાના તુલસીના તમારે તોડી લેવાના અને એને પણ વાટીને એનો રસ તમે આની અંદર એડ કરી શકો છો। એટલે કે આ 4 વસ્તુનું તમારી સિરપ મિત્રો રેડી થઈ ગઈ, બની ગઈ। ત્યારબાદ હવે આ સિરપનું સેવન રાત્રે સૂતા પહેલા તો તમારે કરવાનું જ છે, અને સાથે સાથે જો વધારે પડતી ઉધરસ આવતી હોય અને ગમે તેવી દવા તમે લો છો, એનાથી પણ જો તમારે આરામ પડતો નથી, તો આ ઘરે જે બનાવેલી સિરપ છે મિત્રો, એ તમારે દિવસમાં 2 થી 3 વખત તમે પી શકો છો। એનાથી ગમે તેવી ઉધરસ તમને થઈ ગઈ હોય, સૂકી ઉધરસ હોય કે કફવાળી, એ ગાયબ થઈ જશે। એના માટે તમારે કોઈ પણ વધારાનો ખર્ચો કરવાની જરૂર પણ નહીં પડે। તો આશા રાખું છું કે આજના વિડીયોની અંદર જે પણ કંઈ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે એ આપણા માટે ફાયદાકારક નીવડશે। નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવા ટોપિક સાથે મળીશું। ત્યાં સુધી જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને આગળ વધારેમાં વધારે શેર કરવા નમ્ર વિનંતી। સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો, એવી જ મારી ભગવાનને પ્રાર્થના। થેન્ક યુ મિત્રો, જય હિન્દ, હેવ અ નાઇસ ડે।